સમગ્ર ગુજરાતની અંદર 26-26 બેઠકોનું ખૂબ સારું પરિણામ આવશે, પોઝિટિવ પરિણામ આવશે. અને ત્રીજા તબક્કામાં પણ ખૂબ ગરમી હોવા છતાં પણ બહુ સારું મતદાન, ભારે મતદાન થવાનું છે. મારી જીત તો આપને બધાને જ ખબર છે, આ બધાના સાથ સહકારથી મારી જીત નિશ્ચિત છે. ગઈ વખતની લીડ કરતા આ વખતે લીડ વધશે. ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે આજે મેં મારા ગામ નેત્રંગ ખાતે મતદાન કરીને તમામ ભરૂચ લોકસભાના મતદારોને અપીલ કરું છું કે વધુમાં વધુ મતદાન કરી, 100% મતદાન કરીને દેશની અંદર અધિકાર, લોકોને દેશના અધિકાર બચાવવા માટે, અને આ વખતે ચોક્કસ ભરૂચ લોકસભાની અંદર કોંગ્રેસનો વિજય થવાનો છે, દેશની અંદર કોંગ્રેસની સરકાર આવવાની છે, અને ચોક્કસ ભરૂચની અંદર મારો વિજય નિશ્ચિત છે. ભારતની જે લોકસભાની ચૂંટણી થઈ રહી છે એમાં આજે મતદાન હતું ને હું પોતે ઉમેદવાર છું. ભરૂચ જિલ્લા, ભરૂચ મત વિસ્તાર 22ની અંદર આજે મારું વોટિંગ પણ ધારોલી ખાતે હતું અને મત આપીને હું બહાર આવ્યો છું. અને આ જે ચૂંટણી છે એ દેશનું ભાવિ બદલી કાઢશે, કેમકે ભાજપ અને કોંગ્રેસે 77 વર્ષથી દેશના લોકોને છેતરીને જે રાજ કર્યું છે, હવે લોકોને ખબર પડી ગઈ છે કે આ લોકો નકલી પાર્ટીઓ બનાવીને દેશ પર શાસન કર્યું છે. એના લીધે દેશના લોકો આજે ત્રાહિમામ છે, ભૂખમરો છે, બેરોજગારી છે, અરાજકતા છે. એ ફેલાવવાવાળા લોકોને હવે લોકોએ જાકારો આપવો જોઈએ છે. એ સમય આજે એ થઈ રહ્યો છે અને એમાં એ પરિણામ આવવાનું છે આ લોકોના વિરુદ્ધની અંદર. હજુ EVM જે છે ને એના લીધે એ લોકોને અપેક્ષા છે. બાકી આવા જે ખરાબ શાસન કરનારા લોકો બેલેટથી જો ચૂંટણી થાય તો એ લોકો નેસ્ત નાબૂદ થઈ જાય એવી પરિસ્થિતિ છે.